एनटीवी टाइम, जनता की बात जनता के साथ। अहमदाबाद में टीआरबी कर्मचारी वेतन वृद्धि की मांग को लेकर अनिश्चितकालीन हड़ताल पर चले गए। ड्यूटी पर उपस्थित नहीं रहने के कारण शहर में यातायात की समस्या उत्पन्न हो गई। प्राप्त रिपोर्ट के मुताबिक ट्रैफिक ब्रिगेड कर्मियों ने सरकार के समक्ष इसे स्थायी करने की मांग की है। पीएफ और ईएसआईसी चिकित्सा लाभ वर्ष में दो जोड़ी वर्दी एवं अन्य सामग्री दी जाना चाहिए। 14 वर्ष की नौकरी तक चतुर्थ श्रेणी का दर्जा देने की मांग। टीआरबी जवानों का वेतन 20,000 रूपए करने, चतुर्थ वर्गीय कर्मचारी का दर्जा देने की मांग की। टीआरबी कर्मियों ने सेशन में कलेक्टर कार्यालय में आवेदन दिया कि 3,000 रूपए में घर कैसे चल सकता है। इससे पहले भी टीआरबी जवानों ने वेतन बढ़ोतरी की मांग कर रहे कई कर्मचारियों को ऊपरी ऑफिसर ने नौकरी से निकालने की धमकी दी थी। गुजरात अहमदाबाद से यकेश गोस्वामी की रिपोर्ट। आज साहब अमे टीआरबी जवानों ऑल गुजरात ना जिला वाइज अमे स्वयंपूरी रोड पर नौकरी नहीं करी फरज मुक्त रही अने हड़ताल पर छे। अमारी पड़तर मांगनीओ में पहला तो कि साहब 300 रुपया में अमरु जीवन धोरण केटलू व्याजबी है। आज मोहवारी भत्थाओ जो साहब सरकारी कर्मचारी ने वर्षों में वर्षे वर्षे वधता जाए पर टीआरबी जवान जे छे एमने कोईपण इन्क्रीमेंट नहीं आपवामां आवतुं। एमने 300 रुपया में आज पोतानुं घर चलाव मुश्किल बनी गयो छे। आज जे गैसना बाटलाना आपणे जोईए ने तो 810 रुपया छे बराबर। लाइट बिल जोवा जोईए तो 1,000 થી વધુ આવતું હોય છે। એવા સમયમાં ટીઆરબી જવાન પોતાના બાળકોનું ભવિષ્ય વિચારીને અભ્યાસ કરાવે કે એમને મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે એ ખર્ચ ઉઠાવે તો આવા બધા અનેક પ્રશ્નોથી પોતાના પરિવારમાં હાલાકી પડી રહી છે। એટલે ટીઆરબી જવાનો સ્વયંભૂ હડતાલ ઉપર ઉતર્યા છે અને સરકારને અમે આવેદન આપીએ છીએ। આજે અમે અમદાવાદના તમામ ટીઆરબી જવાનો કલેક્ટર કચેરી આવીને કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું છે। એમાં અમારા જે પડતર પ્રશ્નો છે એમાં પહેલાં તો કે લઘુત્તમ વેતનની જે ધારા ધોરણ છે એ પ્રમાણે અમારો પગાર વધારો કરવામાં આવે, ઈસીએસ અને પીએફનો પણ લાભ આપવામાં આવે, માર્ગ સુરક્ષા નિધિમાંથી અમને આકસ્મિક ફંડ આપવામાં આવે, આર્ટિકલ્સ જે અમને આપવામાં આવતા નથી એ આર્ટિકલ્સ આપવામાં આવે, વર્દીઓ વર્ષમાં 2 વાર આપવામાં આવે। આવા અનેક પડતર પ્રશ્નો છે જેની અમે માંગણી કરીએ છીએ તો સરકાર અમારી આ માંગણી સ્વીકારે એવી સરકારને અમારી નમ્ર વિનંતી છે। હડતાલ ઉપર એટલે જ ઉભ્યા છે કે અમારે પગાર ધોરણ, હું 2019થી આમાં ફરજ બજાવું છું। 2019થી લઈને અત્યાર સુધીના અમને કોઈ રેસ આપવામાં આવી છે ના કોઈ બીજા કોઈ લાભો મળે છે, જેમ અમારા અગાઉ સાહેબ ભાઈએ કીધું એવું એ પ્રમાણે અમે જે માંગણીઓ છે અમારી કેવલ ને કેવલ ખાલી અમને સુવિધાઓ જે પૂરી મળવી જોઈએ, જે પ્રમાણે ભથ્થો મળે અમને, દર વર્ષે અમારો પગારમાં ઇન્ક્રીમેન્ટ થાય છે, જે પગાર ધોરણ વધવું જોઈએ એ પ્રમાણે અમારો પગાર વધવો જોઈએ, બીજું કંઈ કહેવું નથી। અને આ બધા પબ્લિક જોડેના બધાને અમારી ડિમાન્ડ છે કે આ અમારો સહસત્કાર આપે। માગણીઓ સંતોષવા માટે કેટલોક સમય લાગી જાય ત્યાં સુધી ટીઆરબી હડતાલ ઉપર રહેશે અને અમે લોકો પ્લાનિંગ કરીને આગળ અમે ગાંધીનગર સુધી જવાનું, ગૃહ વિભાગ સુધી, સીએમ સુધીને લેટર આપવાની અમારી જોગવાઈ છે। હડતાલ કરવાનું ખાસ કોઈ કારણ, તહેવારની સિઝન ચાલી રહી છે, લોકોને હાલાકીને ભોગવવી પડે છે, એ ખાસ કારણ તહેવારમાં જ હડતાલ કરવાનું કારણ? કોઈ એવું કંઈ કારણ નથી સાહેબ અમને, ના અરે જે તકલીફ પડે છે પબ્લિકને એના માટે અમે બધા નમ્ર દિલેથી માફી માંગીએ છીએ કે જે હડકાલી પડી રહી છે, જે તકલીફ પડે છે, અમને જે તકલીફ પડે છે પબ્લિક પણ અમારી તકલીફને સમજે, અમારો તહેવાર આવે છે, અમારા ઘરે કોઈ છે નથી, બધા અમે સાદીસુદાની જે છે જેમના બાળકો છે એમને તહેવાર ઉજવવાની છે, અમને જેટલા દિવસ અમે ટાઈમ કામ કરીએ છીએ એટલું પગાર અમને મળે છે, એનાથી વધારે કોઈ બીજું અમને કોઈ સેવા આપતી નથી સરકાર। ઓકે।